સવારના હેલ્ધી સૂપ, ફણગાવેલા કઠોળ આવું ખાવા પીવા આવ્યા છીએ. મેઇન હાઇલાઇટ જે મને ખરેખર ઇમ્પ્રેસ કરી હોય ને તો એ છે ફણગાવેલી મેથી, અને એ ફ્રી ઓફ કે ભાઈ તમારે જેટલી ખાવી એટલે મુખવાસ તરીકે ખાઈ શકો છો. હું આ જ એરિયામાં રહું છું. ઓકે. એમના પપ્પા રિસન્ટલી થોડો સમય પહેલા ઓફ થઈ ગયા. એમના પપ્પાએ કોઈ દી કોઈ કસ્ટમર સાથે હિસાબ નથી કર્યો. લોકોને સામેથી બોલાવીને કહેશે તમે ટેસ્ટ કરો, પણ ઓલવેઝ એની ક્વોલિટી માટે આજ સુધી કોઈ દિવસ મેં બાંધછોડ જોઈ નથી. આટલું એક્યુરેસી વાળું કામ કદાચ હું મારા બિઝનેસમાં નહીં કરતો. એટલું સરસ કામ એ કરે છે. આ જેન્યુઅલ રિવ્યુ છે, એટલે આપણે એના ઉપરથી સમજી જાય કે વસ્તુ કેવી હશે. 25 વર્ષમાં કહું છું કે સાહેબ, હું આજ સુધી રજાના દિવસ સિવાય હું બહાર ગામ હોઉં તો, બાકી કોઈ દિવસ ઉપરાંત રેગ્યુલર. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું, અને અત્યારે અમે જામનગરમાં છીએ. મારી સાથે ધીરેનભાઈ છે. ધીરેનભાઈ આમ તો જોગિંગ ટ્રેકમાં છે. અમે જોગિંગ કરીને આવ્યા. હું જોગિંગ કરીને જ આવ્યો. કેવા હું જાય છે લેધર જેકેટ પહેરીને. સવારના હેલ્ધી સૂપ, ફણગાવેલા કઠોળ આવું ખાવા પીવા આવ્યા છીએ. મેઇન હાઇલાઇટ જે મને ખરેખર ઇમ્પ્રેસ કરી હોય ને તો એ છે ફણગાવેલી મેથી, અને એ ફ્રી ઓફ કે ભાઈ તમારે જેટલી ખાવી એટલે મુખવાસ તરીકે ખાઈ શકો છો. હે ને સાહેબ, આ એક્ઝેક્ટ લોકેશન ક્યાં આવે? આ પેલેસ રોડ કહેવાય. હા. અને એક્ઝેક્ટ આ સામે જે પાર્કરી હોય જોગર્સ પાર્ક કહેવાય. ઓકે. એટલે પેલેસ રોડ, હા, જોગર્સ પાર્ક સામે. અને એક અહીંયા વાન લઈને ઉભા રહીએ જ ભાઈ. આગળ આપણે ઓનર સાથે વાત કરશું ને પછી આગળ તમને ટેસ્ટ કરીને જણાવશું. ચાલો શરૂ કરીએ. શું નામ સાહેબ તમારું? મારું તેજસભાઈ. ઓકે. તેજસભાઈ, કેટલા વર્ષ થયા આ જગ્યાએ? મને હું ઊભો રહું છું એને લોકો 15 વર્ષ થઈ ગયા. એમ? તારા પપ્પા કેટલા ટાઈમ પહેલા અહીંયા ઊભા રહેતા? એટલે હું પહેલા સ્ટાર્ટિંગ મેં કર્યું હતું, એટલે મારી આની પહેલા મારા મામા હતા. હા, એ લોકો એને તો ઘણા વર્ષ થઈ ગયા. હા, લગભગ એને પહેલા લગભગ 25 વર્ષ થયા હશે. 25 વર્ષથી અહીંયા આવું છું. હા. અચ્છા. શું નામ સાહેબ તમારું? મારું નામ છે ટમુભાઈ સુતરિયા. ઓકે. હું આ જ એરિયામાં રહું છું. ઓકે. 25 વર્ષ પહેલા હા. તેજસના મામાએ હા. અમને એના પપ્પાએ સાથે ચાલુ કરેલું. ઓકે. એમના મામા પછી રાજકોટ શિફ્ટ થઈ ગયા, હા. પણ તેજસના પપ્પાએ આ કામ ચાલુ જ રાખ્યું. 25 વર્ષમાં હું જામનગરમાં હોઉં અને સૂપ પીવા ન આવ્યું હોય એવું આજ સુધી કોઈ દિવસ બન્યું નથી. એની ક્વોલિટીમાં કોઈ દિવસ આજ સુધી કોઈ બાંધછોડ કરેલી નથી. એમના પપ્પા રિસન્ટલી થોડો સમય પહેલા ઓફ થઈ ગયા. એક બ્રાન્ચ એમની અહીંયા હતી અને એક બ્રાન્ચ એમની તળાવની ભાડે હતી. એમના પપ્પાએ કોઈ દી કોઈ કસ્ટમર સાથે હિસાબ નથી કર્યો. કોઈ આવે, કોઈ જાય, કોઈ પાસે પૈસા હોય, કોઈ પાસે પૈસા ન હોય. લોકોને સામેથી બોલાવીને કહેશે તમે ટેસ્ટ કરો, પણ ઓલવેઝ એની ક્વોલિટી માટે આજ સુધી કોઈ દિવસ મેં બાંધછોડ જોઈ નથી. આટલું એક્યુરેસી વાળું કામ કદાચ હું મારા બિઝનેસમાં નહીં કરતો. એટલું સરસ કામ એ કરે છે. આ જેન્યુઅલ રિવ્યુ છે, એટલે આપણે એના ઉપરથી સમજી જાય કે વસ્તુ કેવી હશે. 25 વર્ષમાં કહું છું કે સાહેબ, હું આજ સુધી રજાના દિવસ સિવાય હું બહાર ગામ હોઉં તો, બાકી કોઈ દિવસ. ઉપરાંત રેગ્યુલર જે આજકાલ કેંગન વોટરનો ટ્રેન્ડ ચાલુ થયો છે, એ કેંગન વોટરથી જ અત્યારે તેજસ 6 મહિનાથી ટોટલી સૂપ બનાવે છે. એનું પાણી કેંગન વોટર સિવાય વાપરતો નથી. ને કદાચ હું માનું છું ત્યાં સુધી સૂપમાં ખાલી કેંગન વાપરતા હોય એવું કદાચ મારા ધ્યાનમાં નથી કે કોઈ આ ટાઈપનું ગુજરાતમાં કે ઇન્ડિયામાં બીજું કોઈ હોઈ શકે. પણ અશોકભાઈ તેજસને એવો વારસો આપી ગયા છે કે કોઈ દિવસ માલમાં બાંધછોડ ન કરજે. ન પોસાય 5 રૂપિયા વધુ લઈ લેજે, પણ ક્વોલિટીમાં બાંધછોડ ન કરજે, જે આ છોકરાએ પણ જાળવી રાખ્યું છે. થેન્ક યુ સાહેબ. અને કયું સૂપ પીવો છો તમે? એ રેગ્યુલરલી ટોમેટો, વેજીટેબલ્સ અને સરગવો સૂપ બનાવે છે. હું હંમેશા એને ત્યાં સરગવો
અને વેજીટેબલ મિક્સ સૂપ પીવું મિક્સ છું. સૂપ પીવો છો. ઓકે, થેન્ક યુ. ઓકે સર, વેલકમ. દિવસે અત્યારે આપણે શું વેરાયટી હોય છે? અત્યારે અમે સરગવો ટમેટો અને વેજીટેબલ સરગવો 3 ટમેટો સૂપ અને હોય વેજીટેબલ. અને મિક્સ સ્પ્રાઉટ્સ હોય. આ હા. ટાઈપના મિક્સ સ્પ્રાઉટ્સ હોય. ઓકે, મિક્સમાં જ હોય છે ખાલી? મિક્સ એમાં ટૂંકમાં મગ હોય, ચણા હોય, મગફળીના બી હોય ને સોયાબીન હોય. 3-4 વસ્તુ હોય. ઓકે, એ સિવાય કાંઈ? અને આનંદભાઈ આ એક તમને હા. બીજી અલગ વસ્તુ કહું. હા. આ ફણગાવેલી મેથી છે. વેજીટેબલ. અચ્છા. ફણગાવેલી મેથી, ઓહો, બરોબર. મને તો આગળથી મગ જેવું લાગતું હતું. એવું અને આ મઠ. મુખવાસ તમે સૂપ પી અને પછી હા. આ મુખવાસ તરીકે ખાઈ શકો તમે. ઓકે. અને આ હેલ્થ માટે બહુ બેસ્ટ વસ્તુ છે. એમ? એ બધા સૂપ પીને મુખવાસ તરીકે ખાય. વાહ. આ કયું સૂપ છે? આ વેજીટેબલ ઓકે, ટમેટો ટોમેટો. અને આ સરગવો છે. સરસ. ટમેટો અને વેજીટેબલ મિક્સ. સૌથી વધારે આ જ હાલે, બે મિક્સ. ટમેટો વેજીટેબલ મિક્સ સ્પ્રાઉટ્સ વાળું. ચાલો, ચટણીઓ ને બધું મિક્સ થઈ ગયું છે. મસ્ત ચટપટો ટેસ્ટ આવે છે. સાથે મગફળીની બધું છે, સ્પ્રાઉટ છે. મગફળીની મોજ આવી ગઈ બાપુ. અત્યારે સિઝન છે અને એ પીસ મોઢામાં દાણા વધારે આવે છે, મજા આવે છે. તાજી મગફળી ખાવાની મજા અલગ છે. બાકી સૂપ તો છે જ ભાઈ, જબરદસ્ત. જબરદસ્ત ને તમારા રાજકોટમાં ચેલેન્જ તો આનંદભાઈ આ ટેસ્ટનું નહીં મળતું હોય. અને સવારના તમે જો માણસો વોકિંગ કરી અને પીવા આવે છે, વોકિંગ કરીને. આ વહેલી સવારની પીવાની જ મજા છે આની. આ વર્ગમાં હું નથી આવતો. હું આની પેલા દાળ પકવાન વોકિંગ કરીને જે આવીને ખાતા હતા ને, હું એ વર્ગમાંથી આવું છું. સવારના પોરમાં વોકિંગ કરીને કે હાલો હવે આજે 200 ગ્રામ ગાંઠિયા ખાય અને મારે 2 અડદિયા ખાય. પણ મજા આવી. ભાઈ રિવ્યુ જબરજસ્ત આપ્યા છે અને એ કહે કે આપણે તો રેગ્યુલર કસ્ટમર છે એટલે જેન્યુન રિવ્યુ આપ્યા. અને હજી બીજી વસ્તુ કે જેમ ભાઈએ કીધું, ધીરેનભાઈએ, કે આગળ ઓલી મેથીના જે દાણા છે, ફણગાવેલી મેથી, એ ફર્સ્ટ ટાઈમ મેં જોઈ. 100% મેં ગુજરાતમાં બીજે ક્યાંય આ વસ્તુ જોઈ નથી, મારા ધ્યાનમાં નથી આવી જે અહીંયા મેં જોયું. હેલ્થ માટે બહુ સારું. બહુ સારું. ઘણા લોકો વઘારમાં મેથી નાખે, શાકમાંય નાખે, મેથીનું શાકે બનાવે. પણ જો ફણગાવેલી તમે ખાઓ ને એટલે 3-4 દિવસ એને પલળતા થાય તો પછી એ તમે ડાયજેસ્ટ કરી શકો. ને એ સવારના તમે ખાઓ ને એટલે હેલ્થ વાઇઝ બહુ બેસ્ટ વસ્તુ. બહુ બેસ્ટ. ખાલી પેટે ડૉક્ટરે રિકમેન્ડ કરે તમે આ વસ્તુ ખાઓ. અમુક તકલીફ હોય બોડીમાં. 100% હું રિકમેન્ડ કરીશ. તમે જામનગરમાં હોય અથવા જામનગરથી બહારથી આવ્યા હોય જામનગરમાં અને સવારના કાંઈ આવું હેલ્ધી તમારે સૂપ પીવું હોય સ્પ્રાઉટવાળું, તો આ જગ્યાએ વિઝિટ કરવા જેવી છે. અને હું આ વિડીયોને હવે અહીંયા વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવે તો વધુમાં વધુ શેર કરી દેજો. વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.